હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. મિત્રો, છેલ્લા લેક્ચરની અંદરથી આપણે બિન સચિવાલય ક્લાર્કની 2014માં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરી ગયા હતા. કેવા ટોપિક્સમાંથી પૂછાય એ જોઈ ગયા હતા. આ વિડીયોની અંદરથી આપણે વાત કરવાના છે બિન સચિવાલયની 2016ની પરીક્ષા કે જે 16 ઓક્ટોબર 2016ના રોજ લેવાઈ હતી. એમાં પૂછાયેલા પ્રશ્નો અને હવે કઈ રીતે કેવા ટોપિક્સમાંથી પૂછાઈ શકે એની ચર્ચા કરવાના છે. એટલે જૂના પેપર ઉપરથી પણ આપણે ખ્યાલ આવે અને અઘરા પ્રશ્નો કઈ રીતે પૂછાઈ શકે એ જોઈશું. એની પહેલા થોડી ઘણી વાત કરી લઈએ એક જાહેરાતની કે તારીખ 7, 8 અને 9ના રોજ આપણે જીપીએસસી ઓનલાઈન દ્વારા બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાને ધ્યાનમાં રાખીને એક મેગા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 7 તારીખના રોજ જાહેર વહીવટ ભણાવવામાં આવશે અને એ હું તમને ભણાવીશ. જાહેર વહીવટની અંદરથી કેવા ટોપિક્સમાંથી પ્રશ્નો આવે, કયા કયા ટોપિક્સ કરવા જોઈએ, કયા ન કરવા જોઈએ, આ તમામ વસ્તુ આખો સિલેબસ આપણે પૂરો કરશું 7 તારીખના રોજ. હવે મોટો પ્રશ્ન છે કે કયા કયા મટીરિયલ્સમાંથી વાંચવું. ઘણી બધી પુસ્તકો છે જાહેર વહીવટના અત્યારે માર્કેટમાં, તો એના માટે મારા એક નિચોડ રૂપે 30 થી 32 પેજ જેટલું મટીરિયલ કે જે આઈએમપી હશે એ તમને 7 તારીખે આપવામાં આવશે. આ 3 દિવસના સેમિનારની ફી એ માત્ર મામૂલી 600 રૂપિયા રાખવામાં આવી છે. એટલે કે માની લો કે એક દિવસની ફી તમે જો તો તમને 200 રૂપિયામાં પડે અને તમે આ નંબર ઉપર ફોન કરી અથવા તો વોટ્સએપ ઉપર મેસેજ કરી અને રજીસ્ટ્રેશન કરાવી શકો છો આ સેમિનારનું, કે જે તમને પરીક્ષામાં ખૂબ જ યુઝફુલ અને ઉપયોગી થશે. તો મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ આપણે બિન સચિવાલયના 2016નું જૂના પેપરના પ્રશ્નો અને કઈ રીતે હવે પૂછાશે એની વાત. પેલો એક પ્રશ્ન છે કે સ્વાગત પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના મુખ્યપ્રધાન ક્યારે ફરિયાદીને સાંભળે છે? મિત્રો, સ્વાગત એ એક પ્રકારનો આખો પ્રોજેક્ટ છે, તો એનું પૂરું નામ પૂછાઈ શકે. એનું પૂરું નામ છે સ્ટેટ વાઇડ એટેન્શન ઓન ગ્રીવાન્સીસ બાય એપ્લિકેશન ઓફ ટેકનોલોજી. તો આ પણ ક્વેશ્ચન આવી શકે કે સ્વાગતનું પૂરું નામ શું છે. આમાં તો પ્રશ્ન હતો કે મુખ્યમંત્રી ક્યારે સાંભળે, તો મુખ્યમંત્રી છે એ દર મહિનાના ચોથા ગુરુવારે ફરિયાદીને સાંભળે છે. આ જૂની પરીક્ષાનો પ્રશ્ન છે, ફરીથી યાદ રાખજો. હવેની પરીક્ષામાં એવું આવી શકે સ્વાગતનું પૂરું નામ તો સ્ટેટ વાઇડ એટેન્શન ઓન ગ્રીવાન્સીસ બાય એપ્લિકેશન ઓફ ટેકનોલોજી. આગળનો ક્વેશ્ચનની વાત કરીએ આપણે. જિલ્લા કલેક્ટર ગુજરાત સરકારના કયા વિભાગ હેઠળ સીધી રીતે કાર્ય કરે છે? તો જિલ્લા કલેક્ટર છે એની નિયુક્તિ કરવાની એ રાજ્ય સરકારની ફરજ છે અથવા તો એની જવાબદારી છે અને એ સીધા મહેસૂલ વિભાગ અંતર્ગત આવે છે અને મહેસૂલી અધિકારી તરીકે કામ કરે છે. આગળ ત્રીજો ક્વેશ્ચન છે ભારતમાં મ્યુનિસિપલ ગવર્નન્સ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું? તો મ્યુનિસિપલ ગવર્નન્સ પહેલી વાર જે છે ઈસવીસન 1687 1687ની અંદરથી મદ્રાસની અંદરથી છે એ પહેલી વાર અસ્તિત્વમાં આવ્યું હતું. એટલે પૂછાય તો એ છે મદ્રાસ, એ પણ ખ્યાલ રહી. મિત્રો, આ પ્રશ્ન કઈ રીતે જાય છે? જો આ સ્વાગત છે તો તમે એક ક્લાર્કના માળખામાં જાઓ એટલા માટે ક્વેશ્ચન પૂછાયેલો છે. આ ઈ ગવર્નન્સની અંદરથી કોઈ પણ પ્રકારની ટેકનોલોજીને લગતા એપ્લિકેશન કે જે ગુજરાતની અંદરથી હોય, ભારતમાં હોય, એના પ્રશ્નો. પછી તમે ક્લાર્ક તરીકે જાઓ છો તો એનું માળખું આખું કલેક્ટર છે, સચિવ છે, મુખ્ય સચિવ છે. આ એક સરકારી તંત્રમાંથી ક્વેશ્ચન આવી શકે, તો આ એક ક્વેશ્ચન છે. મ્યુનિસિપલ ગવર્નન્સ આ ટોપિક છે એક પંચાયતી રાજ તરીકે નહીં પણ જાહેર વહીવટમાં સ્થાનિક સ્વરાજ્યો છે એ મૂકવામાં આવ્યું છે. કારણ કે એક સરકારો, નાની નાની સરકારો હોય નાના નાના લેવલે, તો શાસન વ્યવસ્થિત થાય એના માટે. તો આમાંથી સ્થાનિક સ્વરાજ્યમાંથી 5-7 ક્વેશ્ચનો પૂછાતા રહેતા હોય છે, એટલે ધ્યાન રાખવું. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. કેન્દ્ર સરકારની વહીવટી કામગીરીની સમીક્ષા સૌપ્રથમ કોણે કરી હતી? તો કેન્દ્ર સરકારની સૌપ્રથમ વહીવટી જે કામગીરી છે એની સમીક્ષા કરનાર સમિતિ હતી એડી ગોરવાલા સમિતિ. બીજું એક ખાસ યાદ રહી, એડી શોધન કરીને એક નામ છે, પણ એડી શોધન એ ગુજરાતની અંદરથી આવેલું એક આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું નામ છે, ત્યાં પણ ભૂલ ન થાય. બીજો ક્વેશ્ચન પૂછાઈ શકે કે કેન્દ્ર સરકારની કઈ એક સમિતિ વહીવટી સુધારણાની સમિતિ કે એના દ્વારા ભારતની અંદરથી ઈ ગવર્નન્સ છે એની ભલામણ કરી હતી? તો વીરપ્પા મોઇલી પંચ છે એના દ્વારા ઈ ગવર્નન્સની ભલામણ કરી હતી. આ પણ આપણે ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે પંચાયતી રાજ પ્રણાલીનો સૌપ્રથમ કયા રાજ્યમાં અમલ થયો? તો મિત્રો, સૌપ્રથમ જે અમલ છે રાજસ્થાનની અંદરથી થયો હતો. રાજસ્થાનની અંદરથી નાગોર નામનો જિલ્લો અને બગદરા નામનું ગામ, ત્યાં પહેલી વાર પંચાયતી રાજનો પ્રારંભ કરનાર વ્યક્તિ કોણ છે? પંડિત જવાહરલાલ નહેરુ. પહેલાં ઓળખાતું હતું કેન્દ્રીય એક પ્રકારનું વહીવટતંત્ર છે એનું વિકેન્દ્રીકરણ. હવે વિકેન્દ્રીકરણને શબ્દ પણ પંચાયતી રાજ આપ્યો હોય તો એ છે જવાહરલાલ નહેરુ. નેક્સ્ટ ક્વેશ્ચન છે છઠ્ઠો. રાષ્ટ્રીય પેન્શન યોજના એટલે કે એનપીએસ, નેશનલ પેન્શન સ્કીમ, એ પીએફઆરડીએ દ્વારા અમલમાં મૂકવામાં આવી તેનું પૂરું નામ જણાવો. એટલે પીએફઆરડીએ છે એ સ્પેસિફિક રીતે શું આપે છે? તો કે એનપીએસ, નેશનલ પેન્શન સ્કીમ, રાષ્ટ્રીય પેન્શન યોજના એ બહાર પાડે છે પીએફઆરડીએ.
મિત્રો આવી સંસ્થાઓમાંથી ક્વેશ્ચન આવશે. PFRDA છે, IRDA છે, ટ્રાય છે, એટલે એ પણ સંસ્થાઓ કરવી રહી. તો આ PFRDA નું પૂરું નામ છે પેન્શન ફંડ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી, અને પાછળ ઓફ ઇન્ડિયા એવો શબ્દ હોય તો આમાં જવાબ આવશે ઓપ્શન સી. કેન્દ્ર સરકાર દ્વારા પંચાયતોને અનુદાન આપવાની શરૂઆત ક્યારથી થઈ? મિત્રો અનુદાન એટલે કે થાય છે ગ્રાન્ટ. તો પહેલાં પંચાયતોને ગ્રાન્ટ મળતી હતી, પણ એને એક પ્રકારની સ્પેસિફિક રીતે જે છે વાપરવાની છૂટ નહોતી, અથવા તો બંધારણીય દરજ્જો નહોતો. તો આ છે એ ગ્રાન્ટ મળવાની શરૂઆત થઈ, રૂપિયા વાપરવાની સત્તા આપવામાં આવી, અને બંધારણીય સત્તા આવી 73માં બંધારણીય સુધારા દ્વારા આવી હતી. આગળનો ક્વેશ્ચન જોઈએ. 8મો, ભારતમાં 73મો બંધારણીય સુધારો કયા વર્ષથી અમલમાં આવ્યો? ભારતની અંદરથી 73મો બંધારણીય સુધારો છે 1993 1993ની અંદરથી. તારીખ હતી 24મી એપ્રિલ. આ 24મી એપ્રિલ 1993માં અમલમાં આવ્યો હતો. આગળ 9મો ક્વેશ્ચન હતો. મિત્રો આમાં જો પૂછાય કે 73મો બંધારણીય સુધારો એ સુધારો છે 1992માં મુકાયેલો છે, પણ એ સુધારો અમલ છે 24મી એપ્રિલ 1993ના રોજ છે. ગુજરાત રાજ્યમાં વ્યવસાય વેરો ઉઘરાવવાની સત્તાઓ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને ક્યારે આપવામાં આવી? તો વ્યવસાય વેરો છે, અલગ અલગ બીજા વેરાઓ તો ઉઘરાવે છે પંચાયતો અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ તરીકે બધી જ, પણ વ્યવસાય વેરાની છૂટ છે એ ગુજરાતની અંદરથી 2006ની અંદરથી આપવામાં આવી. આવા ક્વેશ્ચન આવશે. વ્યવસાય વેરાના મોબાઈલ ટાવર ઉપર વેરો ક્યારે ઉઘરાવવાની છૂટ આપવામાં આવી? તો એ વેરાને લગતા ખ્યાલ હોવા જોઈએ, અને કઈ પ્રકારની સમિતિ ક્યાં ફરજિયાત છે? સામાજિક ન્યાય સમિતિ, પાણી સમિતિ અથવા તો કારોબારી સમિતિ, આ સમિતિઓના ક્વેશ્ચન આવશે. સ્થાનિક સ્વરાજ્યને લગતા તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો આગળના પ્રશ્નો પર જઈએ. પ્રશ્ન નંબર 10. ભારત સરકારના જાહેર સાહસો માટે મહારત્ન યોજના ક્યારથી દાખલ કરવામાં આવી? ભારત સરકાર દ્વારા પોતાના જાહેર સાહસો માટે અલગ અલગ યોજનાઓ છે, જેમ કે મહારત્ન, નવરત્ન, મિનિરત્ન. એમાંની મહારત્ન ક્યારે દાખલ થઈ? તો એ છે ઈસવીસન 2010-11ના વર્ષની અંદરથી. આગળનો ક્વેશ્ચન નંબર 11. ભારતમાં 1954માં સ્થપાયેલ IIPA ના પ્રણેતા કોણ હતા? IIPA નું ઉદ્ઘાટન જવાહરલાલ નહેરુએ કર્યું છે. IIPA એટલે કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન, કે જે વહીવટલક્ષી સંશોધન કરે છે. આ છે કઈ સમિતિની ભલામણના આધારે આવી હતી? નેક્સ્ટ ક્વેશ્ચન જો એવો થાય તો એ છે પોલ એચ એપલબી સમિતિની ભલામણના આધારે. અને જવાહરલાલ નહેરુનું સનદી સેવકો વિશેનું એક વાક્ય પણ છે કે સનદી સેવકો પોતાના વિચારની બાબતમાં ખૂબ જ જરી પુરાણા થઈ ગયા છે. આ વિધાન કોનું છે? તો જવાહરલાલ નહેરુનું. આગળનો ક્વેશ્ચન. ગુજરાત ખાતે આવેલ IAS ટ્રેનિંગ સેન્ટરનું નામ જણાવો. તો ગુજરાત ખાતે IAS ટ્રેનિંગ સેન્ટરનું નામ છે એડી શોધન IAS ટ્રેનિંગ સેન્ટર. સામાજિક ન્યાય સમિતિઓની સ્થાપના કરવાની ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો મિત્રો આ જે ક્વેશ્ચન છે એ એક આપણી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ત્રણેય સ્તરો પર સામાજિક ન્યાય સમિતિ ફરજિયાત છે, અને આની જોગવાઈ એ ઝીણાભાઈ દરજી સમિતિ સ્થાનિક સ્વરાજ્ય માટેની હતી એના દ્વારા કરવામાં આવી હતી. અને સ્થાનિક સ્વરાજ્યની અલગ અલગ સંસ્થાઓની અંદરથી આજે સામાજિક ન્યાય સમિતિ છે એનું કાર્ય શું હોય? તો કે SC ST મહિલાઓ, કારીગરો, એને લગતા અલગ અલગ પ્રશ્નો છે એ સાંભળવાની આ જે જવાબદારી છે સામાજિક ન્યાય સમિતિની છે. આગળનો ક્વેશ્ચન નંબર 14. ગુજરાતમાં મહાનગરપાલિકાઓનો વહીવટ કયા કાયદા હેઠળ કરવામાં આવે છે? તો ગુજરાતની અંદરથી, ગુજરાત છે પહેલા મુંબઈ સાથે સંકળાયેલું હતું, એટલા માટે અહીં છે મુંબઈ મહાનગરપાલિકા ધારો ઈસવીસન 1949. આ ધારા અંતર્ગત જે મહાનગરપાલિકાઓનો વહીવટ થાય છે. મિત્રો જો તમે આમાંથી તમને દેખાશે કે IAS ટ્રેનિંગ તો એ IAS, IPS, IFS માંથી ક્વેશ્ચન આવે, ત્યાંથી પૂછાયેલો છે. IIPA છે, ASCI છે, આ સંસ્થાઓમાંથી ક્વેશ્ચન આવે છે. એના સિવાય તમે જોવો તો આ સામાજિક ન્યાય સમિતિ, મહાનગરપાલિકા એ કંઈક આપણી પંચાયતો અને પાલિકાઓને લગતા ક્વેશ્ચનોમાંથી આવશે એક વહીવટના ભાગ રૂપે. એટલે ખાસ એવા પ્રશ્નો જોવા કે કોઈ પણ વેરાઓ, કોઈ સમિતિઓ, અને એ આપણા અલગ અલગ વિડીયો લેક્ચરની અંદરથી વિડીયો સિરીઝમાં એની જોગવાઈ કરી દીધી છે. આગળ જોઈએ 15મો ક્વેશ્ચન. અપરાધના પ્રમાણમાં દંડ હોવો જોઈએ એમ કોણે કહ્યું છે? મિત્રો આ વિધાન છે એ કૌટિલ્ય દ્વારા કહેવામાં આવ્યું છે, ચાણક્ય જેને આપણે કહીએ છીએ, અને અર્થશાસ્ત્રમાં જોગવાઈ છે કે જે જાહેર નીતિનો એક ગ્રંથ છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ટ્રાયની સ્થાપના ક્યારે થઈ? તો મિત્રો આ જવાબ છે 1999, 1991, 1992, 2002. આ ચારેય જવાબ ખોટા હતા 2016ના પેપરમાં. એમાં ખરેખર જવાબ આપતો હતો ઈસવીસન 1997, એટલા માટે આમાં ગ્રેસિંગ મળ્યું હતું 2016ના પેપરમાં. તો ટ્રાય, સેબી આવી અલગ અલગ સંસ્થાઓમાંથી પણ ક્વેશ્ચન હશે જે તમારે કરવા રહ્યા. જે આપણા અલગ અલગ વિડીયો લેક્ચર્સમાં કે જે વિદ્યાલયની આખી લિંક આપેલી છે એમાંથી પણ તમને મળી જશે તમામ વસ્તુઓ. એમાં આપણે જોગવાઈ કરી દીધી છે. ભારતમાં ત્રિસ્તરીય પંચાયતી રાજની ભલામણ કોણે કરી હતી? તો ત્રિસ્તરીયની પંચાયતની ભલામણ બળવંતરાય મહેતા સમિતિએ કરી હતી. દ્વિસ્તરીયની કોણે કરી છે? તો અશોક મહેતા સમિતિ. આ પણ એક સ્થાનિક સ્વરાજ્યનો ક્વેશ્ચન આવ્યું.
તપાસ પંચ ધારો ક્યારે આવ્યો? તો તપાસ પંચ ધારો જે છે ઈસવીસન 1952 ની અંદરથી આવે છે. એટલે ક્વેશ્ચન કંઈક સીબીઆઈ છે, સીવીસી છે એના લગતા પણ પૂછી શકે, અથવા તો આપણે અલગ અલગ ટ્રાય છે, ટીડીસેટ છે એ સંસ્થાઓમાંથી. ભારતમાં સામાન્ય રીતે જાહેર ખાનગી ભાગીદારી કયા ક્ષેત્રમાં અસ્તિત્વમાં આવી? એટલે આ પીપીપી યોજનાની વાત થાય છે, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ, એટલે કે જાહેર ખાનગી ભાગીદારી. આ છે ને સ્પેસિફિક રીતે માળખાગત સવલતો વિકસાવવામાં. માળખાગત સવલતોની જગ્યાએ બીજો પણ એક જવાબ હોઈ શકે અને એ છે માર્ગ અને વાહન વ્યવહાર, તો પણ એ મૂકી શકાશે. 20મો ક્વેશ્ચન, સનદી સેવા પક્ષથી પર હોવી જોઈએ અને રાજકીય ગણતરીઓ લઘુત્તમ હોવી જોઈએ. આ વિધાન છે કોનું છે? તો મિત્રો આ વિધાન છે સરદાર પટેલનું છે. અને સરદાર પટેલ, જો આ ક્વેશ્ચન ક્યાંથી આવ્યો? ફરીથી જો સનદી સેવામાંથી, આઈએએસ, આઈપીએસ, આઈએફઓએસ છે, કેન્દ્રીય સેવાઓ છે, આમાંથી. તો એ પણ ક્વેશ્ચન તમારે કરવા રહ્યા, અને ટ્રેનિંગ સેન્ટર કરવા રહ્યા, એની ભરતી છે અથવા તેની નિમણૂક છે એને લગતી બાબતો પણ જોવી રહી. આમાં જવાબ સરદાર પટેલ હતો. સરદાર પટેલને અખિલ ભારતીય સેવાઓ છે એના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે 1947માં પહેલી વાર આઈએએસ અને આઈપીએસને અખિલ ભારતીય સેવા તરીકે બનાવનાર વ્યક્તિ સરદાર પટેલ હતા. એના કારણે એને અખિલ ભારતીયના પિતા કીધા છે. તો હવે આગળના ક્વેશ્ચન ઉપર જાય. ક્વેશ્ચન નંબર 21, ગ્રામ પંચાયત અને ગ્રામ સભા વચ્ચેનો જે સંબંધ છે એ પ્રધાનમંડળ અને વિધાનસભા જેવો હોવો જોઈએ. આ વિધાન કોનું છે? તો મિત્રો આ વિધાન છે એ જયપ્રકાશ નારાયણ દ્વારા આપવામાં આવ્યું હતું. આ પણ સ્થાનિક સ્વરાજ્યની જાહેર વહીવટની અંદરથી જે ભૂમિકા છે એમાંથી ક્વેશ્ચન નીકળ્યો છે. આગળ 74માં બંધારણીય સુધારા અનુસાર શાની રચના કરવાનું જણાવાયું? તો એ હતી વોર્ડ સમિતિ. મિત્રોમાં ઓપ્શન એ ગ્રામ સભા, વોર્ડ સમિતિ, સામાજિક ન્યાય સમિતિનો ઓપ્શન ડી છે. એ, બી અને સી ત્રણેય. જો એ, બી અને સી ત્રણેય હોય તો સામાજિક ન્યાય સમિતિની જોગવાઈ તો ઝીણાભાઈ દરજી સમિતિ, અને તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ 3 સ્તરમાં પંચાયતોમાં આવતી હતી. જ્યારે 74મો સુધારો જે છે પાલિકાઓને લગતો છે, તો ત્યાંથી આપણે ખ્યાલ આવી જશે. માહિતી અધિકાર ધારો ભારતની સંસદે ક્યારે પસાર કર્યો? આરટીઆઈ એક્ટની વાત છે. આરટીઆઈ એક્ટનો અમલ છે એ અમલ 12 ઓક્ટોબર 2005ના રોજ થયો હતો. પણ ક્વેશ્ચન આની અંદરથી છે કે પસાર ક્યારે કર્યો હતો? તો પસાર છે સંસદની અંદરથી 15મી જૂન 2005ના રોજ થયો હતો. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે એટલે આરટીઆઈ અગત્યનો બને છે, ખાસ મુદ્દો ધ્યાનમાં લેવો. આગળનો ક્વેશ્ચન 24, ગુજરાતમાં મહાનગરપાલિકાને મોબાઈલ ટાવર ઉપર વેરો નાખવાની સત્તા એ ક્યારે આપવામાં આવી? એટલે મહાનગરપાલિકા એ મોબાઈલ ટાવર ઉપર વેરો નાખે છે અને એ 2011થી આપવામાં આવી. તો વેરાઓને લગતા ક્વેશ્ચન આવે. જેમ કે એક ક્વેશ્ચન આપણે આગળ જોઈ ગયા કે ગ્રામ પંચાયતો જે છે એ વ્યવસાય વેરો ક્યારથી ઉઘરાવવાની સત્તા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને આપવામાં આવી? તો એ હતું 2006. મહાનગરપાલિકામાંથી બીજા ક્વેશ્ચન પણ બની શકે કે ગુજરાતની અંદરથી મહાનગરપાલિકા એ કયા ધારા અંતર્ગત કાર્ય કરે છે? બીજો ક્વેશ્ચન બની શકે કે મહાનગરપાલિકા છે એ મહાનગરપાલિકાઓના જે ઓડિટ થાય છે એ ઓડિટ કયા એક્ટ મુજબ થાય છે? આવા અલગ અલગ ક્વેશ્ચનો પાલિકાઓની અંદરથી પણ રહેશે અને સ્થાનિક સ્વરાજ્યની અંદરથી પણ રહેશે, અને બીજા વહીવટની અંદરથી કેવા ક્વેશ્ચન આવે એ પણ આની સાથે આપણે પોઈન્ટ જોતા ગયા છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયો કંઈક બીજા વિડીયો સાથે મળીશું. થેન્ક યુ.